Welcome guys, myself is Himanshu khanapara. We are studying our B.sc Sem 1 physics subject. So now we are start our fourth unit, which is the gravitation. So we are learning about the gravitation in our 11th and 12th science subjects. So now we are start our directly gravitation. In Gujarati medium we say the Gurutvakarsan, and their English word is the gravitation. So this word is very popular in physics subject. So today we are learning about the gravitation and their interesting theory. So we are start our first introduction. So in this chapter we study the law of gravity, right? So in this unit we are start our theory about the gravity and their different laws are studied in this unit. So moreover, gravitation plays important role in the planetary rotation motion, રાઈટ. તો જ્યાં આપણે ગુરુત્વાકર્ષણની જે વાત કરીએ છીએ તેમાં આપણને આ પ્લેનેટરીની જે રોટેશન મોશન છે કે જે આપણે પ્લેનેટરી જે છે તે આપણે મોશન કરે છે કેમાં તો કે રોટેશનમાં, રાઈટ. તો આ જે મોશન છે એ કોના આધારે છે તો કે ગ્રેવિટીના આધારે. So we will also focus our attention on Newton's law of the gravitation and the Kepler's law of planetary motion, because they are successful in explaining the motion of the planets in the solar system. Right. તો अपन જે ન્યૂટન્સના લો છે 1, 2 and 3 and the Kepler's law are the જે સ્ટડી છે એ આપણને પ્લેનેટરી મોશનની આપણને એમાં વાત કરવામાં આવે છે. પ્લેનેટરી મોશન મીન્સ સૂર્યમંડળના જે ગ્રહોની જે ગતિ છે તેનો આપણે કઈ રીતે તે એકબીજા સાથે ગતિ કરે છે અને કઈ રીતે ફોર્મેશન બનાવે છે તેનો આખો એક્સપ્લેનેશન છે તે આપણને કેપ્લર્સ લોમાં જોવા મળે છે. જ્યારે ન્યૂટન્સ લોમાં આપણને ગ્રેવિટીની વાત કરવામાં આવે છે ઓન અર્થ એન્ડ એની અધર પાર્ટિકલ્સ. તો આમાં આપણને જે ન્યૂટન્સ લોની વાત છે તે આપણે અલગ અલગ પાર્ટિકલ વિશેની વાત છે, જ્યારે કેપ્લર્સ લોમાં આપણને સૂર્યમંડળના ગ્રહોની જે ગતિ છે તેનું આખું એમાં થિયરી છે એ સાબિત કરેલી છે. તો આ મુખ્ય આપણને જો ગ્રેવિટીની વાત કરીએ તો આ બે લોનો એમાં સમાવેશ થાય છે. એક તો એમાં ન્યૂટન્સ લો આવશે અને પછી છે એ કેપ્લર્સ લોની વાત આવશે. તો આગળ આપણે આ યુનિટમાં જોવાના છે. તો ફર્સ્ટ આપણે સ્ટાર્ટ કરશું ન્યૂટન્સ લો ઓફ ગ્રેવિટેશન, રાઈટ. તો ધીસ લો સેઝ ધેટ the every particle of the matter in universe attracts every other particle with a force of attraction which is directly proportional to the square of the distance between them, right. This is the very interesting state. It is the every particle of a matter in the universe, એટલે કે દરેક જે પદાર્થ રહેલો છે તે બધા પદાર્થો એકબીજા સાથે આકર્ષણ બળ ધરાવે છે. હવે આ આકર્ષણ બળ કેટલું હોય તેના માટે આપણે એમાં કીધું છે કે બંનેના જે વચ્ચેનું અંતર છે, કોઈ પણ બે પાર્ટિકલ છે એ બંને વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય. આ બંનેનું જે આપણે એનું ફોર્સ કેટલો લાગે છે તો એ આપણને આગળ આપણે જોઈએ છે એનું ઇક્વેશન પણ એમાં આવશે. ઇફ m1 and m2 are the masses n of two particles separated by the a distance r, right. તો એનો જે ડિસ્ટન્સ છે એની વચ્ચે જે r છે then the gravitation force F is, તો આપણે જો ધારી લઈએ કે આપણે m1 અને m2 બે દળ આપણે લીધા છે અને એની વચ્ચે આપણે અંતર છે એ r છે. તો હવે આની વચ્ચે કેટલું આપણે ગ્રેવિટેશન ફોર્સ લાગશે, રાઈટ. તો એના માટે આપણે જોઈએ તો એમાં આપણે બધા જાણીએ છીએ કે એફ પ્રોપોઝનલ m1 m2 અપોન r સ્ક્વેર આપણને મળે છે, રાઈટ. તો આ ઇક્વેશનમાં આપણને જે પ્રોપોઝનલની જે સાઇન છે તે જો આપણે દૂર કરીએ તેના માટે કોઈ અચળાંકની આપણે જરૂર પડે છે, રાઈટ. એટલે કે કોન્સ્ટન્ટની આપણે મૂકવો પડે. તો એફ ઇક્વલ્સ ટુ
કેપિટલ જી તેને કોન્સ્ટન્ટ તરીકે લીધું છે, m1 m2/r², રાઈટ. તો બંનેના દળના જે વચ્ચેનું અંતર છે એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં રહેશે. જેનો ફોર્સ લાગે છે એ આપણને આટલો મળશે, રાઈટ. હવે અહીંયા આપણે જે લીધો છે એ ગ્રેવિટેશનલ કોન્સ્ટન્ટ લીધું છે, રાઈટ. અને આની વેલ્યુ પણ આપણે પ્રેક્ટિકલમાં પણ ફાઇન્ડ આઉટ કરવાની છે, અને આમાં પણ આપણને થિયરિકલ બેઝ ઉપર પણ આપણે જોઈએ તેમાં આપણને જે વેલ્યુ મળે છે તે આપણને 6.67 ઇન્ટુ 10⁻⁻8 ન્યૂટન મીટર સ્ક્વેર પર કિલોગ્રામ સ્ક્વેર આપણને મળશે, રાઈટ. યુનિટ સાથે આપણે ખાસ યાદ રાખવાનું છે. 6.67 ઇન્ટુ 10⁻⁸ ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર પર કિલોગ્રામ સ્ક્વેર. આટલો આપણને ગ્રેવિટેશનલ કોન્સ્ટન્ટનું વેલ્યુ મળશે, રાઈટ. તો ઇફ m1 equals to m2 equals to 1 and the r equals to 1 then f equals to g. એટલે કે m1 m2 અને r બધું જે 1 હોય તો આપણને f equals to g મળશે, રાઈટ. Hence the gravitational constant is numerical equals to the force of the attraction between the 2 points masses at unit distance apart. એટલે કે જે આ ગ્રેવિટેશનલ કોન્સ્ટન્ટની જે ન્યુમેરિકલ વેલ્યુ છે એ કોના બરાબર હોય તો કે જે એટ્રેક્શનનો જે ફોર્સ લાગે છે તેના જે યુનિટ છે એના બરાબર આપણને જોવા મળશે, રાઈટ. તો આપણને આ રીતે એના જે ઇક્વેશન છે એમાં આપણને એફ ઇક્વલ્સ ટુ જી મળશે. ક્યારે મળશે? જો આપણે કન્સિડર કરીએ કે m1 equals to m2 equals to 1 હોય અને એનું વચ્ચેનું ડિસ્ટન્સ પણ 1 હોય ત્યારે આપણને આ વેલ્યુ મળશે. તો આગળ જે આના ક્યાં એના અંદર જે પાર્ટ પડે છે તે આપણે એમાં જોવાના. This law is said to be universal law because it operates from interplanetary distances to the interatomic distance. હવે આને આપણે એક યુનિવર્સલ લો કહીએ છીએ. ન્યૂટન્સ લોને આપણે યુનિવર્સલ લોથી પણ આપણે એને ઓળખીએ છીએ. તો આને યુનિવર્સલ લો શું કામે કહેવાય છે? તો એનું કારણ છે કે તે ઇન્ટરપ્લેનેટરી એટલે કે આંતર ગ્રહો વચ્ચેનું જે બળ લાગે છે તે, અને બીજું છે ઇન્ટર એટોમિક ડિસ્ટન્સ એટલે કે બે એટમ વચ્ચે લાગતું બળ, ત્યાં સુધી બધા જ કદ સુધીના આપણને જે પદાર્થો છે તેમાં આપણને જે ફોર્સ મળશે તે બધામાં તે આ યુનિવર્સલ લો સાથે મેચ થાય છે અને તેના પ્રમાણે જ આપણને એનો ફોર્સ મળે છે. તો આપણે આના કારણે આપણે એને યુનિવર્સલ લો કહીએ છીએ. ન્યૂટન્સનો યુનિવર્સલ લો પણ એને કહેવાય છે, રાઈટ. તો આપણે જોઈએ તેમાં ફર્સ્ટ કેટલા ફોર્સની આપણે એમાં વાત આવશે. મુખ્યત્વે આપણે જો આજુબાજુમાં જોવામાં આવે તેમાં આપણને જે ફોર્સની વાત કરવામાં આવે તેમાં મેઇન 4 ફોર્સ આવશે, રાઈટ. ફર્સ્ટ ઇઝ ધ ગ્રેવિટેશનલ ફોર્સ, સેકન્ડ ઇઝ ધ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ, થર્ડ ઇઝ ધ strong nuclear force, and fourth is the weak nuclear force. Basically these four forces are existing. So we are study our first which is the gravitational force. The gravitational force are the weakest. એટલે કે સૌથી નબળું આમાં બળ એ આપણે ગ્રેવિટેશનલ ફોર્સ કહી શકાય, રાઈટ. તો although the gravitational force is very strong, આપણે એક એમ કીધું છે કે આ વીક છે, બીજા જ સેન્ટેન્સમાં એમ કીધું છે કે આ ગ્રેવિટેશનલ ફોર્સ છે એ એકદમ સ્ટ્રોંગ છે. એનું કારણ શું છે? તેમાં આપણને એનું કારણ પણ નીચે આપેલું છે કે આ 3 એના કારણ છે. એના કારણે આપણે જે આ ગ્રેવિટેશનલ ફોર્સ છે એ ખૂબ જ મજબૂત છે, એટલે કે એના માટે ખૂબ જ આપણને મદદરૂપ છે. ગ્રેવિટેશનલ ફોર્સ છે એ બીજાની કમ્પેરિઝનમાં ખૂબ જ વધારે કહી શકાય. ઇટ હોલ્ડ્સ ધ અર્થ ટુગેધર એન્ડ રિમેઇન ધ એટમોસ્ફિયર ઓન ધ અર્થ. એટલે કે આ જે આપણે આ વસ્તુ જાણીએ છીએ કે આપણે અર્થ ઉપર જે
એટમોસ્ફિયર છે એ પણ આપણા ગ્રેવિટેશનના કારણે જ આપણને જોવા મળે છે. તો આ ગ્રેવિટેશનના કારણે આખી પૃથ્વી જે ગોળ રાઉન્ડમાં આપણને જોવા મળે છે. તેમાં આપણને કોઈ ફાટા પડેલા દેખાતા નથી. અને એના કારણે જ આપણને જે આ ગ્રેવિટી છે તેના કારણે જ આપણને આખી જે અર્થ છે તે ગોળ આપણને જોવા મળે છે. અને એની સાથે સાથે ખાલી એટલું જકડી રાખે એટલું જ નથી, તેની સાથે એટમોસ્ફિયર પણ એ જકડી રાખે છે. અને એના કારણે આપણે પૃથ્વી ઉપર જીવન ધોરણ જે શક્ય બન્યું છે. રાઈટ. તો આ રીતે આપણે જે ગ્રેવિટેશનલ ફોર્સ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. The gravitational force is responsible for the solar system. Is due to this force, Earth and the other planets move around the sun. એટલે કે આ ગ્રેવિટેશનલ ફોર્સ જ છે કે જેના કારણે આપણે જે આ પ્લેનેટરી સિસ્ટમ છે તેમાં પણ ગ્રહો બધા એકબીજા સાથે ફરે છે. અને તે કોના સાથે ફરે છે તો કે સનની ફરતે, સૂર્યની ફરતે બધા ગ્રહો ફરે છે, જે આપણે બધા જાણીએ છીએ. તો આ ગ્રહો છે એ કોના કારણે ફરે છે? તો એકબીજાના ગુરુત્વાકર્ષણના કારણે. જે સૂર્ય છે એ ખૂબ વધારે કદ છે એટલા માટેનું જે ગ્રેવિટી ફોર્સ છે તે ખૂબ વધારે છે. એટલે બધા જ ગ્રહોને પોતાની તરફ ખેંચી રાખે છે. આનું જ મુખ્ય કારણ છે કે જે આપણા બધા ગ્રહો છે એ સૂર્યની ફરતે ગતિ કરે છે. રાઈટ. The stars are bound together to form the galaxies by the gravitational force. એટલે કે બીજું પણ એક રીઝન છે. આ જે રીતે આપણે સૂર્યની ફરતે બધા ગ્રહો ગતિ કરે છે એ જ રીતે ગેલેક્સીની ફરતે એમાં પાછા બધા સ્ટાર છે એટલે કે તારાઓ છે. એ બધા એકબીજા સાથે કઈ રીતે જકડાયેલા છે એનું પણ કારણ કંઈક ગ્રેવિટેશનલ ફોર્સ જ છે કે જે એકબીજાને આકર્ષી રાખે છે અને એક ગેલેક્સીની ફોર્મેશન થાય છે. રાઈટ. તો આ જે આખા પૃથ્વીમાં અથવા તો બહારના કક્ષે કોઈ પણ જગ્યાએ જ્યાં આપણને ગ્રેવિટી જોવા મળે છે એમાં ક્યાંક ને ક્યાંક બધી જ જગ્યાએ ગ્રેવિટેશનલ ફોર્સનો જે યુઝ થાય છે. અને એના કારણે જ આપણી જે સૂર્યમંડળ છે એ અસ્તિત્વ ધરાવે છે. જો આપણે એમાંથી ગ્રેવિટેશનલ ફોર્સ કાઢી લેવામાં અલગ કરી દેવામાં આવે તો એમાંથી આપણને જે આ સૂર્યમંડળ છે એની રચના આપણને જે અત્યારે જોવા મળે છે એવી આપણને જોવા ના મળે. રાઈટ. તો આ બેઝિક જે ઇન્ફોર્મેશન છે જે આપણે બધા જાણીએ છીએ ગ્રેવિટેશનલ ફોર્સ અને તેની કંઈક વાતો છે આપણે આગળના સ્ટાન્ડર્ડમાં પણ આપણે જોઈ ચૂક્યા છે. 11th-12thમાં પણ આના વિશેનું આપણે સ્ટડી કર્યું છે. રાઈટ. તો આમાં આપણને જે ગ્રેવિટેશનલ ફોર્સ છે એનું થોડું ડીપમાં આપણે નોલેજ લેવાનું છે. તો આપણે જે આ યુનિટમાં સ્ટાર્ટમાં આવે છે આપણે બેઝિકલી માહિતી જોયેલી છે. રાઈટ. તો ફર્સ્ટ ઇઝ ધ ગ્રેવિટેશનલ ફિલ્ડ એન્ડ ધ ઇન્ટેન્સિટી ઓફ ધ ગ્રેવિટેશનલ ફિલ્ડ. હવે આપણને જે ગ્રેવિટેશનલ ફિલ્ડ જે છે જે આપણે પૃથ્વીની સાથે પણ જે જોડાયેલું છે અને બીજા સૂર્યમંડળના બીજા ગ્રહો એટલે બીજા પ્લેનેટ સાથે પણ એ કમ્બાઈન છે. તો આમાં આપણને એની ઇન્ટેન્સિટી કેટલી છે અને એ ગ્રેવિટેશનલ ફિલ્ડ છે એ ક્યાં સુધી એનું વિસ્તાર છે તે આપણે જોવા માટે આપણે આનું સ્ટડી કરવાનું છે. All we know that the every material body produce gravitational field around it. રાઈટ. તો કોઈ પણ મટીરિયલ છે બધા એમાં સમાવેશ થઈ જશે. એવરી મટીરિયલ બોડી પ્રોડ્યુસ ગ્રેવિટેશનલ ફિલ્ડ. રાઈટ. એટલે બધા જ પદાર્થો છે એ આપણને ગ્રેવિટેશનલ ફિલ્ડ છે એ જનરેટ કરે છે. હવે આ ગ્રેવિટેશનલ ફિલ્ડ છે એ ક્યાં જનરેટ થશે તો એ એના પદાર્થની આસપાસના એરિયામાં જનરેટ થશે. The region or space around the material body within which it gravitational force of the attraction may be experienced by any other particle is called the gravitational field. Right.
તો આપણે એક રિજિયન છે અથવા તો સ્પેસમાં આપણને કોઈ પણ મટીરિયલ બોડી છે તેની આપણે ફરતે આપણને ગ્રેવિટેશનલ ફોર્સ છે એ જોવા મળશે. તો આ ગ્રેવિટેશનલ ફોર્સથી આપણે કઈ રીતે એક્સપિરિયન્સ કરી શકીએ? તો એમાં આપણે એટ્રેક્શન જોવા મળે છે. કોઈ પણ વસ્તુ સાથેનું એનું એટ્રેક્શન જોવા મળે છે. તો ત્યાં આપણને આ એક્સપિરિયન્સ કરી શકાય છે કે આ ગ્રેવિટેશનલ ફિલ્ડના કારણે આપણને આ જે એટ્રેક્શન જોવા મળે છે તે થાય છે. The intensity of the gravitational field at any point due to the material body is defined as the force experienced by a unit mass placed at a point. Right. તો આ જે ગ્રેવિટેશનલ ફિલ્ડ છે તેમાં આપણને કોઈ પોઈન્ટ આગળ આપણને મટીરિયલ રાખેલું છે, રાઈટ, અને એની સાથે જે એનું ગ્રેવિટેશનલ ફિલ્ડ એટ્રેક્ટ થાય છે એના કારણે આપણને જે યુનિટ માસ સાથે કેટલું આપણને ગ્રેવિટેશનલ ફિલ્ડ આપણને જોવા મળે છે તેના કારણે આપણે એની ઇન્ટેન્સિટી એ ફાઇન્ડ આઉટ કરી શકીએ, રાઈટ. એનો ઇન્ટેન્સિટી ફાઇન્ડ આઉટ કરવા માટે એક બેઝિકલી એક્ઝામ્પલ છે જે આપણે કોઈ પણ મેગ્નેટ હોય તો એમાં આપણે એની કેટલી ઇન્ટેન્સિટી છે તે આપણે જો એને ટેસ્ટ કરવી હોય તેને કોઈ એનાથી વધારે દૂરની જે લોખંડની કોઈ વસ્તુ છે એને એનાથી કેટલી દૂર રાખીએ તો એ ખેંચી શકાય છે. તેના ઉપરથી એ પણ એની આપણે ઇન્ટેન્સિટી ક્યારેક ફાઇન્ડ આઉટ કરતા હોય છે કે આટલા એરિયા સુધીમાં મેગ્નેટ હોય તો એ લોખંડને ખેંચી લે છે. એની ઇન્ટેન્સિટી આપણે એના ઉપરથી ફાઇન્ડ કરીએ. એવી જ રીતે આપણે આમાં પણ આ ઇન્ટેન્સિટી છે એ ફાઇન્ડ કરવાની છે, રાઈટ. તો આની કંઈક મેથડ અલગ છે, રાઈટ. તો આપણે જોઈએ આમાં કઈ રીતે તે ફાઇન્ડ થાય છે. તો here it assumes that the introduction of the unit mass does not affect any way in the gravitational field of the given mass. એટલે કે આપણને જે આ ગ્રેવિટેશનલ ફિલ્ડ છે તેમાં આપણે માસને રિલેટેડ કોઈમાં કોઈ ડિફરન્સ નથી રહેતો. કોઈ પણ માસ હોય પછી એમાં ગમે તેટલા કિલોગ્રામ અથવા તો ટનનું જે કોઈ પણ વજન છે તો એના સાથે કોઈ ગ્રેવિટેશનલ ફિલ્ડને કોઈ એના રિલેશન છે નહીં. તો હવે આપણે એમાં ફિગરમાં જોઈએ તેમાં આપણને એક પાર્ટિકલ આપેલું છે યુનિટ માસવાળું, m=1, અને એનું ઓરિજિન છે એ O આપેલું છે, રાઈટ. આપણને જેનું ડિસ્ટન્સ છે એ R આપેલું છે. તો આપણને એમાં x, y એન્ડ z એક્સિસ આપેલી છે, રાઈટ. તો આપણને હવે m=1 જે આપણને યુનિટ માસનું પાર્ટિકલ છે તે આપણને એમાં કેટલું ગ્રેવિટેશનલ ફિલ્ડ જનરેટ થાય છે તો તેના ઉપર કેટલો ફોર્સ લાગે છે તેનું આપણે એમાં સ્ટડી કરવાનું છે. તો as shown in the figure, consider a mass m placed at the origin of the coordinate system. એટલે કે જે કેપિટલ M માસ ધરાવતો પદાર્થ છે એને આપણે ઓરિજિન પાસે O પાસે રાખવાનું છે. In order to find the intensity of the gravitational field at a distance r from this mass of capital M, consider a unit mass placed at the point. એટલે કે આપણે જે ઓરિજિન છે ત્યાં આપણે કેપિટલ એમનું ધરાવતું માસ આપણે રાખવાનું છે. અને જ્યારે આપણે એનાથી આર ડિસ્ટન્સ આપણને એક યુનિટ માસ રાખવાનું છે જેના વડે આપણે જે ગ્રેવિટેશનલ ફિલ્ડ છે એ એનું ડિસ્ટન્સ બંને વચ્ચેનો આર છે તેમાં કેટલું આપણને ફિલ્ડ જોવા મળે. Now considering the Newton's law of the gravitation, the force of the attraction we also known, F=capital G m cross m upon r square, રાઈટ. તો હવે આના ઉપરથી આપણે જે ફિગરમાં છે તેની આપણે વેલ્યુ આમાં પુટ કરવાની છે. તો ફર્સ્ટ m ઇઝ કેપિટલ M, રાઈટ, ઇન્ટુ m2 ઇઝ ધ સ્મોલ m which value is the 1. So now we get a m cross 1 upon distance is r. So we get our r square into r bar. So this is the factor. So this is we get our this equation which is the F=g m cross 1 upon r square into r bar, રાઈટ. તો આપણે આની જે વેલ્યુ છે એ ફાઇન્ડ આઉટ કરી શકીએ. તો
where the r is the unit vector in the direction of r, right? So therefore the intensity of the gravitational field at a point P is the F equals to I equals to G. કોઈ પણ આગળ આપણે ઇક્વેશનમાં જોઈએ તો ક્રોસ 1, so this is value is the capital M only upon r square into r bar, right? This is the value of the gravitational field. Okay, so the SI unit of the I is the Newton per kilogram, and the dimensional formula is the m0 L1 T minus 2, right? સો આપણને જેની યુનિટ મળશે એ આપણને ન્યૂટન પર કિલોગ્રામ મળશે, રાઈટ? અને એનું જે ડાયમેન્શન ફોર્મ્યુલા છે એ m0 L1 અને T minus 2 છે એ આપણને મળશે, રાઈટ? તો ધીસ ઇઝ ધ રિગાર્ડિંગ ધ ગ્રેવિટેશનલ ફિલ્ડ, રાઈટ? સો નાવ નેક્સ્ટ ઇઝ ધ ગ્રેવિટેશનલ પોટેન્શિયલ, રાઈટ? આમાં જે આપણને ગ્રેવિટેશનલ ફોર્સ લાગે છે તેમાં આપણને તો ઓવરઓલ કેટલું પોટેન્શિયલ એમાં જનરેટ થાય છે તેને આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. ધ ગ્રેવિટેશનલ પોટેન્શિયલ 5 એટ એની પોઈન્ટ ઇન ધ ગ્રેવિટેશનલ ફિલ્ડ ઇઝ ધ નેગેટિવ વેલ્યુ ઓફ ધ વર્ક ડન ઇન મૂવિંગ યુનિટ માસ ફ્રોમ ઇન્ફિનિટી વેર ધ ગ્રેવિટેશનલ ફોર્સ એન્ડ ધ પોટેન્શિયલ આર 0, રાઈટ? તો આપણને એમાં જે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ છે એને આપણે 5 વડે દર્શાવવાનું છે. તો આગળ આમાં જે ગ્રેવિટેશનલ ફિલ્ડ છે એ આપણને હંમેશા નેગેટિવ વેલ્યુની આવશે, અને એનું વર્ક ડન છે એ જે આપણને છે ઇન્ફિનિટી માસ ફ્રોમ ઇન્ફિનિટી વેર ધ ગ્રેવિટેશનલ ફોર્સ એન્ડ ધ પોટેન્શિયલ આર 0, એટલે કે એનો પોટેન્શિયલ છે એ આપણને 0 છે. એવી આપણે એમ દળ ધરાવતી આપણે કોઈ પણ વસ્તુ છે એને આપણે યુનિટ માસ તરીકે લેવાની છે, રાઈટ? તો લેટ 5 બી ધ ગ્રેવિટેશનલ પોટેન્શિયલ ડ્યુ ટુ ધ માસ કેપિટલ એમ એટ અ ડિસ્ટન્સ આર ફ્રોમ ઇટ, એટલે કે એનું જે ગ્રેવિટેશનલ ફિલ્ડ પોટેન્શિયલ છે 5 એ આપણે એમ કેપિટલ એમ અને ડિસ્ટન્સ આર છે તેની સાથે આપણે કેલ્ક્યુલેટ કરવાનું છે. Then the 5 can be defined as the negative value of work done on the unit mass in moving it from infinity to the point. એટલે કે આપણે જેનું પોટેન્શિયલ છે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ મીન્સ કોઈ દળ છે એને આપણે ઇન્ફિનિટીથી કોઈ એક પર્ટિક્યુલર પોઈન્ટ સુધી આપણે પહોંચાડવા માટે અથવા તો ત્યાં સુધી એને લઈ આવવા માટે આપણે કેટલું તેને ફોર્સ લગાડવું પડશે અથવા તો તેના પાછળ આપણે કેટલું પોટેન્શિયલ છે એ ખર્ચ કરવું પડે છે, તેને આપણે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ કહીએ છીએ, રાઈટ? આ સ્ટડી આપણે 11th-12thમાં આવી ગયું છે, જે આપણે ગ્રેવિટેશનલ પોટેન્શિયલની ચર્ચા આપણે એમાં આવે છે, રાઈટ? તો સેમ કન્ડિશન ઇઝ ધ હિયર, રાઈટ? તેને આપણે 5 તરીકે લીધેલું છે. ઓકે, સો નાવ વી ગેટ અવર ઇક્વેશન ઇઝ ધ 5 ઇક્વલ્સ ટુ માઇનસ ઇન્ટેન્સિટીમાં ઇન્ફિનિટી ટુ આર કેપિટલ એફ ડીઆર, રાઈટ? ઇક્વલ્સ ટુ માઇનસ ઇન્ટિગ્રેશનમાં ઇન્ફિનિટી ટુ આર માઇનસ આપણે જે ઇક્વેશનની વેલ્યુ છે કેપિટલ જી કેપિટલ એમ અપોન આર સ્ક્વેર, રાઈટ? ઇન્ટુ ડીઆર, રાઈટ? તો આપણને જે ડીઆરની વેલ્યુ છે એ આપણે એમાં કન્સિડર ના કરીએ તો કેપિટલ જી અપોન એમ અપોન આર આપણને મળશે. આર ઇઝ ધ કેન્સલ, રાઈટ? તેમાં આપણને ઇન્ટિગ્રેશન છે એ એપ્લાય કરીએ તો આપણને આરની વેલ્યુ છે એ કેન્સલ થઈ જશે. તો કે આમાં મળશે આપણને ઓવરઓલ કેપિટલ જી એમ અપોન આર. Therefore the gravitational potential at the surface of the earth is આપણને 5 equals to minus g me upon r square મળશે, re મળશે, રાઈટ? તો જે આની વેલ્યુ છે એ વેર me equals to mass of the earth and re is the radius of the earth, રાઈટ? આપણને આની જે વેલ્યુ છે ગ્રેવિટેશનલ પોટેન્શિયલની એને આપણને
માઇનસ કેપિટલ જી ઇન્ટુ એમઈ અપોન આરઈ મળશે, રાઈટ. તો આ રીતે એની આપણે વેલ્યુ ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. ફ્રોમ ધ ઇક્વેશન ફોલોઈંગ પોઈન્ટ મે બી નોટેડ. એમાં કેટલાક પોઈન્ટ આપેલા છે જે આપણે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ વિશે એમાં જોવાના છે. તો 5 ઇક્વલ્સ ટુ 0 એટ અ ઇન્ફાઇનાઇટ ડિસ્ટન્સ ફ્રોમ ધ સેન્ટર ઓફ ધ અર્થ, રાઈટ. તો આપણે જે એફ ઇક્વલ 5 ઇક્વલ્સ ટુ 0 એટ અ ઇન્ફાઇનાઇટ ડિસ્ટન્સ ફ્રોમ ધ સેન્ટર ઓફ ધ અર્થ, એટલે કે ઇન્ફિનિટી ડિસ્ટન્સે હોય તો એનું 5 ઇક્વલ્સ ટુ 0 મળશે. ઇનસાઇડ અ spherical set, it has a same value at all point and equal to the value of the surface when capital M is the mass and R is the radius of the set. એટલે કે આપણને જેની સ્ફેરિકલ સેલ છે તેમાં આપણને એનું જે પોઈન્ટ છે આપણને બધા સરખા મળશે. તો ક્યારે? ધ વેલ્યુ ઓફ ધ સરફેસ વેર ઇઝ M is the mass and R is the capital R is the radius of the set. Right. The change in the potential 5 with distance R from the center of cell of the capital M and the radius is the small r. Right. આપણને જેનો ચેન્જ છે પોટેન્શિયલમાં એ આપણને ડિસ્ટન્સ ઉપર ડિપેન્ડ કરશે, રાઈટ. So the unit is the gravitational potential is the joule per kilogram મળશે, રાઈટ. આનો જે ખાસ એનો યુનિટ છે એ જોવાનું છે. આમાં પોટેન્શિયલ આવશે તો આપણે જૂલ તો ખબર છે, જૂલ પર કિલોગ્રામ આવશે, રાઈટ. હવે આપણને આમાં જે એમાં ડિસ્ટન્સ આપણે સાથે એનું જે ગ્રેવિટેશનલ ફિલ્ડ આપેલું છે તે આપણને એમાં માઇનસ જી કેપિટલ એમ અપોન આર આપણને આપેલું છે, રાઈટ. એનું જે રેડિયસ છે તેના ઉપર એ ડિપેન્ડ કરશે, એમાં કોઈ માસ ઉપર એમાં ડિપેન્ડ કરશે નહીં. તો આ જે રેડિયસ છે એના ઉપર એ ડિપેન્ડ કરશે. જો એની રેડિયસ ઇન્ફિનિટી હશે તો આપણને એમાં 0 મળશે, પણ જો આપણે એની રેડિયસ છે એ જેમ જેમ ઘટતી જશે તો આપણને એમાં વેલ્યુ મળતી જશે, રાઈટ. તો આપણને જે પોટેન્શિયલ છે એ હંમેશા નેગેટિવ રહેશે, રાઈટ. એમાં આપણને પોઝિટિવ એમાં જોવા મળશે નહીં, કારણ કે આપણે એને એનર્જી આપવી પડે. જો આપણને એનર્જી મળે તો આપણને પોટેન્શિયલ છે એ પ્લસમાં મળે, જે આપણે આગળ શીખી ગયા છીએ. આ રીતે આપણે જે પોટેન્શિયલ છે એ આપણને નેગેટિવ મળશે, રાઈટ. હવે આપણે આગળ જોઈએ તેમાં જે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એનર્જી એ આપણને એમાં કેટલી મળશે તેનો આપણે એમાં સ્ટડી કરવાનું છે. તો આની જે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એનર્જી છે એ આપણને ધ પોટેન્શિયલ એનર્જી ઓફ અ બોડી એટ અ પોઈન્ટ ઇન ગ્રેવિટેશનલ ફિલ્ડ ઇઝ ધ amount of the work done in bring it from the infinite to that point. એટલે કે આ જે પોટેન્શિયલ એનર્જી એ આપણને કોઈપણ બોડીને એટ અ પોઈન્ટ ઓફ ધ ગ્રેવિટેશનલ ફિલ્ડ, કે જે ગ્રેવિટેશનલ ફિલ્ડમાં આપણને કોઈ ઇન્ફિનિટી પ્લેસથી આપણે કોઈ પર્ટિક્યુલર પોઈન્ટ સુધી લઈ આવવા માટે જે વર્ક ડન કરવું પડે તેને આપણે પોટેન્શિયલ એનર્જી કહીએ છીએ, રાઈટ. Thus the above equation also the represent the potential energy of the unit mass at a distance r from a body of mass capital M. એટલે કેપિટલ એમને આપણે ઇન્ફિનિટી ટુ કોઈ પર્ટિક્યુલર પોઈન્ટ સુધી પહોંચાડવા માટે લાગતા બળને આપણે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એનર્જી કહીએ છીએ, રાઈટ. Therefore, the potential energy of the body at a distance r from a mass m is given by u equals to m into 5, right. કોઈ પણ આપણે એમ જે દળ ધરાવે છે તેને આપણે ઇન્ફિનિટી ટુ આપણે પર્ટિક્યુલર જે પોઈન્ટ સુધી પહોંચાડવા માટે જે આપણે ફોર્સની જરૂરિયાત પડે છે તેને આપણે ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એનર્જી કહીએ છીએ. It may be noted that the gravitational potential 5 and the gravitational potential energy U at infinite distance are 0,
રાઈટ. તો આપણને જે આ પોટેન્શિયલ એનર્જી છે અને પોટેન્શિયલ છે બંને ઇન્ફાઇનાઇટ ડિસ્ટન્સે આપણને 0 મળશે, રાઈટ. એન્ડ ધેર વેલ્યુઝ ઇન્ક્રીઝીસ વિથ ડિક્રીઝીસ ઇન ધ ડિસ્ટન્સ બિટવીન માસીસ. ધીસ ઇઝ ધ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. આપણે કોઈ પણ પદાર્થ છે તેને આપણે ઇન્ફિનિટી ડિસ્ટન્સે રાખેલો છે તો એની આપણને પોટેન્શિયલ એનર્જી છે એ 0 મળશે, રાઈટ. અને એની પોટેન્શિયલ એનર્જી પણ એની ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એનર્જી પણ 0 મળશે. પરંતુ જેમ જેમ આપણે એનું ડિસ્ટન્સ ઘટાડતા જઈએ એટલે કે એની જે નજીક આવતા જાય તો એની જે પોટેન્શિયલ એનર્જી છે એ ઇન્ક્રીઝ થતી જશે, રાઈટ. કે જ્યારે એનું માસનું ડિસ્ટન્સ, બંને માસનું જે ડિસ્ટન્સ છે જેમ જેમ ઘટતું જશે તેમ તેમ આપણી જે એનર્જી છે એ વધતી જશે, તે તેમ તેમ ઇન્ક્રીઝ થશે, રાઈટ. ધીસ ઇઝ ધ અવર ગ્રેવિટેશન એન્ડ ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એન્ડ ગ્રેવિટેશનલ પોટેન્શિયલ એનર્જી, right. In this lecture we have studied about the gravitational field, right, and their potential and their potential energy. So now we are studying our next unit lecture, which is the relation between the gravitational potential and the field strength. તે આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોવાનું છે. સો we are seeing this topic in our next lecture. Thank you.